characterized by the absence of teeth. The entire modern Aves characteristic is the absence of teeth. The upper and lower jaws bone become elongated to form peculiar beak or bill covered by a horny cell called lymphoteca. The upper jaws and lower jaws bones made up of elongated and it is called as a beak or bill. They covered by horny cells. This cell is called as a lymphoteca. The modification of forelimbs into wings derived bird of some of their normal function, which had to be taken over by the beaks and teeth. The forelimb is modified into wings. Now it is used for the flight of birds. Now, which had to taken over by the ticks and teeth. Thus, beaks of both as a and mouth. So, beak is form of functions, mouth and hand like. The diversity of from beaks is mainly related to the types of food eaten and to the manner of feeding. Different types of beaks depend on the types of food and manner of feeding. Birds exhibit almost indefinite variation in shape, size, and structure of beak, which only some of the most important and common types are described here. Birds have a different shape, size, and structure of beak. It is the most important and common type described here. Now we will discuss the types of beaks. First one is called as seed-eating beak. Second one is called as a cutting beak. Next, fruit-eating beaks. Next, insectivorous beak and wood-chiseling beaks. Next, tearing and piercing beak, mud-probing beaks, water and mud-straining beak, fish-catching beak, speculated beak, pouch beak, and flower probing beak. Now we will study about first types of beak. It is known as a seed eating beaks. These figures indicates a seed eating types of beaks, which is occurs into the sparrow. The seed eating beaks are short, stout, conical, and pointed at the tips. This type beak is very short, snouted, conical, means કે તમે કેમેસ્ટ્રીમાં ભણ્યા છો કોનિકલ ફ્લાસ, કોનિકલ ફ્લાસનો જેવો શેપ હોય છે એ ટાઈપનો શેપ જોવા મળે છે એન્ડ પોઇન્ટેડ એટ ધ ટીપ પોર્શન રીતે પોઇન્ટેડ હોય છે. ધીસ ટાઈપ ઓફ બીક આર કેરેક્ટરિસ્ટિક ઓફ સ્મોલ સીડ ઇટિંગ ઓર ગ્રેમનીવોરસ બર્ડ્સ સચ એઝ સ્પેરો, ફિન્ચીસ એન્ડ કાર્ડિનેલ્સ એક્સેટ્રા. આ ટાઈપ્સની બીક્સ કેની અંદર જોવા મળે છે તો કે સ્મોલ સીડ ઇટિંગ જે એકદમ નાના દાણા ફૂડ તરીકે યુઝ કરતા અધર તો કે ગ્રેમનીવોરસ બર્ડ્સ મીન્સ કે હર્મીવોરસ જે બર્ડ મીન્સ કે શાકાહારી જે બર્ડ્સ છે તેની અંદર આ ટાઈપ્સ બીક છે તે જોવા મળે છે લાઇક સ્પેરો, ફિન્ચીસ એન્ડ કેન્ડિલેસ એક્સેટ્રા. ધ વીકર બીક્સ આર યુઝ ટુ પિયર્સ ધ સ્મોલ સીડ્સ ને વાઇલ પાવરફુલ બીક્સ ક્રોસ લાર્જ હાર્ડ સેલ સીડ્સ, ફ્રૂટ, સ્ટોન એક્સેટ્રા. વીક બીક છે તેનો યુઝ ક્યાં થાય છે તો કે પિયર્સ ધ સ્મોલ સીડ્સ, નાના ફૂડ છે તેને પિયર્સિંગ કરવા માટે. એન્ડ પાવરફુલ બીક છે તેનો યુઝ ક્યાં કરે છે તો કે ક્રશિંગ, ક્રશ કરવા માટે. ધ લાર્જ હાર્ડ સેલ સીડ્સ, મોટા સીડ્સ હોય અધર તો કે થોડુંક એનું કવર છે તે હાર્ડ હોય એ ટાઈપ્સના સીડને કટ કરવા માટે પાવરફુલ બીકનો યુઝ થાય છે એન્ડ યુઝ ફોર ધ ફ્રૂટ સ્ટોન. નાવ વી વિલ ડિસ્કસ અબાઉટ કટિંગ ટાઈપ્સ ઓફ બીક્સ. These figures indicates a cutting types of beaks. Now, these type figures occur into the crows. The cuttings and biting types beaks are long and strong and provided with sharp horny edge. These type beaks have a long and strong. લાંબી હોય છે અને મજબૂત પણ જોવા મળે છે એન્ડ પ્રોવાઇડેડ વિથ શાર્પ હોર્ની એજ અને તેના ખૂણા જે છે તે એકદમ હોર્ની એન્ડ શાર્પ જોવા મળતા હોય છે. This type of beak can be used for various purpose. Different purpose માટે આ બીક્સનો યુઝ કરવામાં આવે છે. This type beaks found in crows and robins etc.
Now we will study to the third beak. It is known as a fruit eating beak. These figures indicates these types of beaks means ke fruit eating beaks, which is occurs into the hornbills and also occurs into the parrots. The fruit eating beaks are large, sharp, powerful and hooked. Fruit eating beak kei hoy che to ke large moti hoy che and sharp powerful hoy che and hooked. In parrots have a hook like and notic portion is slightly hook che ho jova made chhe, right? The hook like structure. The upper beak is movable on the skull and is well adapted for tearing fruit and gnawing hard nuts and seeds. Upper jaws matlab to ke upper beaks જે તે કેવી હોય છે મૂવેબલ એન્ડ લોઅર બીક્સ છે તે કેવી હોય છે તો અનમૂવેબલ્સ. તો અપર બીક્સ ઇઝ મૂવેબલ એન્ડ ઓન ધ સ્કલ્સ ઇટ ઇઝ અ વેલ એડેપ્ટેડ ફોર ધ ટીયરિંગ ફ્રૂટ એન્ડ ગ્નેવિંગ હાર્ડ નટ્સ. ફ્રૂટ છે તેને કટ કરવા માટે તો હાર્ડ નટ્સ છે તેને ગ્નેવિંગ કરવા માટે તે યુઝ કરે છે. સચ બીક્સ આર ફાઉન્ડ ઇન પેરટ્સ એન્ડ કુકેટ્સ. આ ટાઈપ્સની બીકની અંદર જોવા મળે છે તો કે પેરટ્સની અંદર જોવા મળે છે. ઇન હોર્નબિલ, હોર્નબિલની અંદર તો કે બીક ઇઝ લાર્જ એન્ડ હેવી હેવિંગ સેલ્યુલર સ્ટ્રક્ચર ઇન ઇટ્સ ઇનર રિજિયન ધેટ એક્ટ એઝ અ રેઝોનેટર ટુ પ્રોડ્યુસ લાઉડ સાઉન્ડ. હોર્નબિલ છે તે એકદમ હેવી સેલ્યુલર ટાઈપ્સની બીક્સ છે તે ધરાવે છે અને ઇટ ઇઝ ઇનર રિજિયન. તેના ઇનર રિજિયન છે તે શું કરે છે તો તે યુઝ ફોર ધ પ્રોડ્યુસ લાઉડ સાઉન્ડ. Now we will study to the four types of beaks. It is known as the insectivorous beak. These figures indicates insectivorous beaks. It is occurs into the flycatchers. It is also known as a Asian paradise and also occurs into the hoppy. Now we will describe the insectivorous beaks are found in swifts, swallows, flycatchers, nightjars and hoppy etc. In hoppy, the beak is long, slender and slightly curved, adapted for tunings and leaves and probing into soil for insect larvae, pupa and mites etc. In hoppy's bird, hoppy's bird ની અંદર બીક કેવી હોય છે તો કે બીક ઇઝ લોંગ સ્લેન્ડર લાંબી એન્ડ સ્લાઇટલી કર્વ અને થોડી કેવી છે કર્વ થયેલી જોવા મળે છે. એડેપ્ટેડ ફોર ટ્યુનિંગ ધ લીવ્સ, લીવ્સને ટ્યુનિંગ કરવા માટે તે એડેપ્ટેડ હોય છે. પ્રોબિંગ ઇન્ટુ ધ સેલ્સ, સોઇલમાંથી તે કંઈ પણ ગોતવા માટે યુઝફુલ કરે છે, લાઈક કે ઇન્સેક્ટના લાર્વા, પ્યુપા એન્ડ અધર્સ માઇટ્સ એક્સેટ્રા. ઇન સ્વેલોન્સ, ફ્રોગ માઉથ એન્ડ સ્વીપ, ધ બીક ઇઝ સ્મોલ, વાઇડ એન્ડ ડેલિકેટેડ ટુ પ્રી અપોન ફ્લાઇંગ ઇન્સેક્ટ. ઇન સ્વેલો બર્ડ્સ, ધ બીક ઇઝ ફ્રોગ માઉથ, ફ્રોગના માઉથ જેવી બીક હોય છે. એન્ડ સ્વીપ્સ, ધ બીક ઇઝ સ્મોલ એકદમ સ્મોલ, પછી વાઇડ એટલે થોડી જાડી હોય છે એન્ડ ડેલિકેટેડ ટુ પ્રી અપોન ફ્લાઇંગ ઇન્સેક્ટ. અને તે ઉડતા ઇન્સેક્ટ્સ એટલે ફ્લાઇંગ કરતા જે ઇન્સેક્ટ છે તેને પકડવા માટે શાર્પ હોય છે. એન્ડ ફ્લાય ચેટર્સ, ધ બીક ઇઝ સ્મોલ સ્ટ્રોંગ વિથ નોચ્ડ મેન્ડિબ્યુલર એટ ધ ટીપ. એન્ડ ફ્લાય ચેટર ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ અ એશિયન પેરેડાઇઝ. એની બીક કેવી હોય છે તો કે એકદમ સ્મોલ હોય છે એન્ડ સ્ટ્રોંગ એન્ડ નોચેડ મેન્ડિબલ્સ એટ ધ ટીપ એન્ડ્સ. અને તેનો લોઅર જોસ, મેન્ડિબલ્સ મીન્સ કે એનો લોઅર જો નોચ થયેલો હોય છે અને ટીપ પોર્શનના એન્ડ પર. રિક્ટલ બ્રિસ્ટલ આર ઓલ્સો પ્રેઝન્ટ એટ ધ બેઝ ઓફ ધ બીક્સ. ઓકે, નાવ વી વિલ સ્ટડી ટુ ધ ફિફ્થ ટાઈપ્સ ઓફ બીક. ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ વુડ ચિઝેલિંગ બીક્સ. વુડ ચિઝેલિંગ મીન્સ કે લાકડાને ખોદવા માટે જે બીક યુઝ થાય છે એને આપણે કહીએ. ધીસ ફિગર્સ ઇન્ડિકેટ્સ વુડ ચિઝેલિંગ બીક્સ. ઇટ ઇઝ ફાઉન્ડ ઇન વુડ પીકર્સ. ધ વુડ ચિઝેલિંગ બીક્સ આર લોંગ, સ્ટ્રેટ, સ્ટાઉટ એન્ડ ચિઝલ લાઈક એન્ડ આર સ્ટ્રોંગલી આર્ટિક્યુલેટેડ વિથ ધ સ્કલ. વુડ ચિઝેલિંગ બીક્સ કેવી હોય છે તો કે એકદમ લોંગ્સ હોય છે, સ્ટ્રેટ હોય છે અને સ્ટાઉટ હોય છે, ટીચડી હોય ને થોડીક જાડી, અને ચિઝલ લાઈક્સ એટલે આમ છીણી શકે કોઈ પણ વસ્તુ એવી હોય છે. એન્ડ આર સ્ટ્રોંગલી આર્ટિક્યુલેટ વિથ ધ સ્કલ અને સ્કલ સાથે થોડી આર્ટિક્યુલેટ સ્ટાઇલ જોવા મળે છે. ધ સ્કલ બોન્સ આર ઓલ્સો થીક એન્ડ સોક એબ્સોર્બન્ટ. નેક મસલ્સ આર ઓલ્સો સ્ટ્રોંગ. એના સ્કલ બોન કેવા હોય છે તો કે એકદમ થીક જોવા મળતા હોય છે અને નેક મસલ્સ છે તે સ્ટ્રોંગ હોય છે. ધીસ ટાઈપ ઓફ બીક્સ આર યુઝડ ફોર ચિઝેલિંગ એન્ડ ડ્રિલિંગ ઇન ટુ બાર્ક ઓર વુડ્સ ઓફ ટ્રી ફોર ધ પ્રી. તે શું કરે છે આ ટાઈપ્સની બીક તો કે કોઈપણ
ટ્રી હોય છે તેના હુડની અંદર, મીન્સ કે ચીઝલિંગ એટલે છીણવાનું કામ કરે છે, એટલે કોઈ ડ્રિલિંગ મીન્સ કે વીંધવાનું કામ કરે છે ફોર ધ, એ શું કામ એવું કરે છે તો કે મીન્સ કે એક હોલ લાઈક સ્ટ્રક્ચર ફોર્મ કરે છે, જ્યાં શું કરે છે તો કે તેના પ્રી છે ત્યાં એનો નેસ્ટ બનાવીને પછી તે ત્યાં પ્રી કે એનો ફૂડ તરીકે યુઝ કરી શકે. એટલે એક્ઝામ્પલ તરીકે ઇન્સેક્ટ એન્ડ ધેર લાર્વી એન્ડ ફોર નેસ્ટ કન્સ્ટ્રક્શન, આ ટાઈપ્સ હોલ ફોર્મ જે થયો હોય ત્યાં ઇન્સેક્ટ અથવા તો કે તેના લાર્વી છે કે તેનું નેસ્ટ છે તે બનાવે છે. ઇટ ઇઝ કોમનલી ફાઉન્ડ ઇન વુડ પીકર્સ. નાવ વી વિલ સ્ટડી ટુ ધ ટીયરિંગ એન્ડ પિયર્સિંગ ટાઈપ્સ ઓફ બીક. These figures indicate these type of beaks. It is also occurs into the vulture. The piercing and biting beaks are short, pointed, sharp edged and hooked at the tip and are adapted for piercing and tearing the flesh into pieces. Piercing and biting types of beaks. કેવી હોય છે તો કે એકદમ શોર્ટ હોય છે, પોઇન્ટેડ હોય છે અને શાર્પ એજેડ, એના ખૂણા છે તે એકદમ શાર્પ જોવા મળતા એન્ડ હુક લાઈક, એનો ટીપ પોર્શન જે હોય છે તે કેવો હોય છે તો કે હુક જેવો જોવા મળતો હોય છે. એડેપ્ટેડ ફોર પિયર્સિંગ એન્ડ ટીયરિંગ ધ ફ્લેશ ઇન ટુ ધ ફિશીસ, તે પિયર્સિંગ એન્ડ ટીયરિંગ ફ્લેશીસ માટે તે યુઝ કરે છે. ધે આર ઓપરેટેડ બાય વેલ ડેવલપ મેન્ડિબ્યુલર મસલ્સ. આ ટાઈપ્સની બીક ફોર્મ કરવા માટે કોણ રિસ્પોન્સિબલ છે તો કે મેન્ડિબ્યુલર મસલ મીન્સ કે લોઅર જોઝના જે મસલ છે તે વેરી વેલ ડેવલપ થયેલા જોવા મળે છે. ધીસ આર કોમનલી ફાઉન્ડ ઇન કાર્નિવોરસ બર્ડ સચ એઝ વલ્ચર, હાકર્સ, ઇગલ, કાઇટ્સ એન્ડ ઓવલ આઉલ્સ. નાવ વી વિલ સ્ટડી ટુ ધ મડ પ્રોબિંગ બીક. ધીસ ફિગર્સ ઇન્ડિકેટ્સ ધીસ ટાઈપ ઓફ બીક્સ. ઇટ ઇઝ ઓલ્સો ક્વેશ્ચન ટુ ધ બ્લેક વિંગ સ્ટિલ્ટ. લાઈક નરસિંહ મહેતા લેક્સ તમે બધા ગયા હોય તો ત્યાં ઘણી બધી એકદમ બ્લેક્સ અને પિંક લેગ, લાંબા લાંબા પગ હોય છે, એ ટાઈપ્સનું બર્ડ જોયું હોય તો એને આપણે શું કહીએ છીએ તો કે બ્લેક વિંગ સ્ટિલ્સ. એની જે બીક હોય છે એને કેવી કહેવાય છે તો કે મડ પ્રોબિંગ બીક્સ. ધીસ ટાઈપ ઓફ બીક આર વેરી લોંગ, સ્લેન્ડર એન્ડ સ્લાઇટલી કર્વડ ટુ પ્રોબ ધ મડ ડીપ ફોર સર્ચિંગ ધ એક્વેટિક વોર્મ્સ એન્ડ લાર્વી. આ પ્રકારની બીક્સ હોય તો કેવી હોય છે તો કે વેરી લોંગ, ખૂબ જ લાંબી હોય છે, સ્લેન્ડર એન્ડ સ્લાઇટલી કર્વડ, થોડીક છે તે કર્વ થયેલી હોય, ટુ પ્રોબ એન્ડ મડ ડીપ ફોર ધ સર્ચિંગ ધ એક્વેટિક વોર્મ્સ એન્ડ લાર્વી. આ ટાઈપ્સની બીકનો યુઝ તે શું કરે છે તો કે વોટરની અંદર જે વોર્મ અથવા તો કે એક્વેટિક્સ એનિમલ્સ આવેલા હોય છે અથવા તો કે લાર્વા હોય છે અથવા તો કે તે મડી એરિયાની અંદર રાઉન્ડ કરતી તમને જોવા મળે તો કે મડી એરિયાની કોઈ વોર્મ્સ હોય એ બધાને સર્ચ કરવા માટે આ ટાઈપ્સની બીકનો યુઝ થાય છે. ધીસ આર કોમનલી ફાઉન્ડ ઇન સ્લિલ્ટ, સ્નીપ્સ, સેન્ડપાઇપર, જેકાના, લેપિંગ્સ એન્ડ ક્રુલેવ્સ એક્સેટ્રા. નાવ વી વિલ સ્ટડી ટુ ધ નેક્સ્ટ ટાઈપ્સ ઓફ બીક. It is also known as a water and mud staining beaks. These figures indicates of this type of beaks. It is also known as duck. These type of beaks are broad and flat and the margins of the jaws are provided with transverse lamellae or horny serration making it an efficient filter or sieve. આ ટાઈપ્સની બીક છે તે બ્રોડ એન્ડ ફ્લેટ, એકદમ ફ્લેટ જોવા મળતી હોય છે અને થોડીક બ્રોડ એટલે જાડી હોય છે. ધ માર્જિન ઓફ ધ જોઝ, જોઝના જે માર્જિન એટલે એની બોર્ડર જે હોય છે તે એકદમ ટ્રાન્સપરન્ટ લેમિનેટ મીન્સ કે ટ્રાન્સપરન્ટ લેયર્સ ધરાવતી હોય છે. તેનું ફંક્શન શું છે તો કે એફિશિયન્ટ ફિલ્ટર્સ, તે વધારે પડતું ફિલ્ટર એટલે મીન્સ કે એક સીવ એટલે શું કહે, ચારણી આપણે કહીએ ને ગુજરાતીમાં, ચારણી જેવું ગાળવાનું કામ કરે છે એ ટ્રાન્સફર લેમિની છે તે. બીકોઝ ઓફ ધ પ્રેઝન્સ ઓફ ટ્રાન્સવર્સ લેમિની ઓન ધ માર્જિન ઓફ જોઝ, ધ મડ એન્ડ વોટર પાસ આઉટ લિવિંગ ધ ફૂડ ઇન ટુ ધ માઉથ. આ ટ્રાન્સફર્સ લેમિની છે તે આપણે કીધું ફિલ્ટરનું કામ કરે છે. શું કામ એ તો કે જે તે ફૂડ હતો તો કે વોટરમાંથી તે કોઈ પણ ફૂડ લેશે તો તે ફૂડ સાથે એટેચ થયેલું મડ છે તે એના માઉથની અંદર એન્ટર ના થાય એટલે તે શું કરે છે તો કે મડ છે તેને ફિલ્ટરેટ કરે છે, ફૂડ ઓનલી એન્ટર ઇન ટુ ધ માઉથ. These type of beak are commonly found in ducks, teals, geese and flamingos. In flamingo, the beak is distally decurved. The two halves of lower jaws are enlarged to form a wide cavity that is covered over by upper jaws. Now, flamingo ni baat kare to ke flamingo ni beak kevi hoy che to ke slightly decurved thayeli hoy che ane they have two halves of the લોઅર જોઝ, એના લોઅર જોમાં ટુ હાલ્ફ છે તે પ્રેઝન્ટ હોય છે અને એનલાઇઝ ટુ ફોર્મ અ વાઇડ કેવિટી અને ફોર્મ એક નાની કેવિટી ફોર્મ કરે છે. અને લોઅર જો છે તે લાર્જ હોય છે, તે હેવ અ ટુ હોલ્સ અને એક વાઇડ કેવિટી છે તે ફોર્મ કરે છે અને તે વાઇડ કેવિટીને કવર કરે છે કોણ તો કે તેનું અપર જોઝ છે.
Yeah. Now we will study to the next type of beak. So it is also known as fish catching beak. These figures indicates a fish catching beak. આ ફિગર તમે ઓળખતા હશે, મીન્સ કે આ બર્ડ્સ કે જોયું હશે, યુ નો. ધીસ ઓલ્સો નોન એઝ અ કિંગ ફિશર. તો ધીસ ટાઈપ બીક અકોર્ડિંગ ટુ ધ કિંગ ફિશર. ધ ફિશ કેચિંગ બીક્સ આર લોંગ, પાવરફુલ એન્ડ શાર્પલી પોઈન્ટેડ, ફાઉન્ડ ઇન સ્ટોર્ક, હેરોન્સ એન્ડ કિંગ ફિશર. આ ટાઈપ્સની બીક કેવી હોય છે? તો કે લોંગ હોય છે, પાવરફુલ હોય છે અને શાર્પલી પોઈન્ટેડ જોવા મળતી હોય છે. ઇન કોર્મોરન્ટ, the beak is slightly curved at the tip and have lateral tooth like process adapted for capturing the fish. Cormorant birds છે એની અંદર બીક છે તે કેવી હોય છે? તો કે સ્લાઇટલી કર્વ થયેલી જોવા મળે છે અને ટીપ પોર્શન ઉપરથી, અને તે હેવ લેટરલ ટૂથ લાઇક, એની અંદર સાઈડમાં એક ટીથ લાઇક જેવી પ્રોસેસ જોવા મળે છે, જે શું કરે છે? તો કે કેપ્ચરિંગ ધ ફિશ, ફિશને કેપ્ચર કરવા માટે તે સ્ટ્રક્ચર યુઝ થાય છે. ઇન સ્નેક બર્ડ્સ, ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ ઇન્ડિયન ડાર્ટર્સ. સ્નેક બર્ડ્સ એટલે મીન્સ કે એની જે નેક પોર્શન છે તે સ્નેકના બોડી સ્ટ્રક્ચર જેવો દેખાય છે, એટલે આપણે એને શું કહીએ છીએ? સ્નેક બર્ડ. એનું કોમનલી નેમ શું છે? તો કે ઇન્ડિયન ડાર્ટર. ધીસ લેટરલ ટૂથ લાઇક પ્રોસેસ ઓવર ધ બીક્સ આર ઇન ધ ફોર્મ ઓફ નીડલ લાઇક પ્રોસેસ. એની બીક કેવી જોવા મળે છે? તો કે ધે હેવ અ લેટરલ ટૂથ લાઇક સ્ટ્રક્ચર, એની અંદર લેટરલ સાઇડ ટૂથ લાઇક સ્ટ્રક્ચર જોવા મળે છે, અને જે શું કરે છે? તો કે નીડલ લાઇક પ્રોસેસ, એક નીડલ જેવી પ્રોસેસ જોવા મળે છે. ઇન કિંગ ફિશર, ધ બીક ઇઝ લોંગ, પાવરફુલ એન્ડ શાર્પલી પોઈન્ટેડ ટુ કેપ્ચર ફિશ, ફ્રોગ, ટેડપોલ, મોલુસ્ક અને અધર એક્વેટિક એનિમલ્સ. કિંગ ફિશરની વાત કરીએ તો તેની બીક છે તે એકદમ લોંગ હોય છે, પાવરફુલ હોય છે અને શાર્પ ઇન ધ પોઈન્ટેડ. આ બીકનો યુઝ ક્યાં થઈ છે? તો કેપ્ચર ઓફ ધ ફિશ, ફ્રોગ, ટેડપોલ્સ, મોલુસ્કા અને અધર એક્વેટિક એનિમલ્સ છે તેના માટે યુઝ કરે છે. નાવ વી વિલ સ્ટડી ટુ ધ સ્પેચ્યુલેટેડ બીક. સ્પેચ્યુલા, તમે કેમેસ્ટ્રીમાં સ્પેચ્યુલાનો યુઝ કરો છો, ઓકે ને? તો જે સ્પેચ્યુલાનો શેપ જોવા મળે છે એ ટાઈપ્સનો શેપ જોવા મળે છે, એટલે આપણે શું કહે છે? સ્પેચ્યુલેટેડ બીક્સ. These figures indicate a speculated beak. It is also question to the spoonbill. It is a characteristic of spoonbill. Spoonbill ની અંદર બર્ડ્સ નું નામ જ છે સ્પૂનબિલ, કારણ કે એની બીક કેવી જોવા મળે? સ્પૂન જેવી, તો કે સ્પેચ્યુલા જેવી જોવા મળે છે. ઇટ ઇઝ સ્પેશિયલી ફ્લેટેડ થ્રુ આઉટ ધ લેન્થ બટ એન્ડ ઇઝ અ બ્રોડ સ્પેચ્યુલેટેડ ઓર સ્પૂન લાઇક એક્સપેન્શન. તે એની બીક છે તે એકદમ આખી આખી ફ્લેટ જોવા મળે છે, જેટલી તે લાંબી હોય છે એટલી આખી ફ્લેટ હોય છે, પરંતુ જે એન્ડિંગ પોર્શન હોય છે તે સ્પેચ્યુલા જેવું, મીન્સ કે સ્પેચ્યુલાનો છેલ્લો ભાગ રાઉન્ડેડ શેપનો જોવા મળે એવો. આ બીકનો એન્ડ પોર્શન છે તે રાઉન્ડેડ શેપનો જોવા મળે, તો કે સ્પૂન ટાઈપ્સનો જોવા મળે છે. ઓકે, ધ સ્પેચ્યુલેટેડ એક્સપેન્શન ઇઝ યુઝ ફોર ડબિંગ ઇન મડ્સ એન્ડ વોટર ઇન સર્ચ ઓફ ફિશ, ટેડપોલ, વોર્મ્સ, ઇન્સેક્ટ એન્ડ અધર સ્મોલ એક્વેટિક એનિમલ્સ. હવે ધીસ ટાઈપ બીક્સ છે એનો યુઝ ક્યાં થાય છે? તો કે આ ટાઈપ્સની બીક્સ છે તે, તો કે કોઈ પણ એનિમલ્સ, એક્વેટિક એનિમલ્સ છે તેને સર્ચિંગ કરવા માટે, લાઈક કે ફિશ, ટેડપોલ્સ, વોર્મ, ઇન્સેક્ટ એન્ડ અધર સ્મોલ એક્વેટિક એનિમલ્સ છે તેને સર્ચ કેની અંદર? તો કે ઇન મડ એન્ડ વોટર્સ. ના વી વિલ ડિસ્કસ ટુ ધ પાઉચ બીક. પાઉચ જેવી એકદમ બીક જોવા મળતી હોય છે. ઓકે, ધીસ ફિગર્સ ઇન્ડિકેટ અ પાઉચ લાઇક સ્ટ્રક્ચર્સ. ધીસ ઇઝ અકોર્ડિંગ ટુ ધ પેલિકન. ઇટ ઇઝ ફાઉન્ડ ઇન પેલિકન. ધ બીક ઇઝ લાર્જ, હેવિંગ અ લાર્જ ગ્યુલર પાઉચ. ગ્યુલર મીન્સ કે રાઉન્ડેડ એકદમ પાઉચ જોવા મળતો હોય છે, એટલે આપણને શું કહે છે? ગ્યુલર પાઉચ કહે છે. ધ ગ્યુલર પાઉચ ઇઝ એન એક્સટેન્શન ઓફ સ્કીન નેટેજ ટુ ધ મેન્ડિબલ ફોર સ્ટ્રોંગલી અનગલ્ફ ગલ્ફ ફિશ. રાઉન્ડેડ પાઉચ છે તે એના સ્કીન સાથે થોડુંક જોઈન્ટેડ જોવા મળે છે, એટેચ ટુ ધ મેન્ડિબલ ફોર સ્ટ્રોંગલી એન્ગલ્ફ ફિશ, અને તેના મેન્ડિબલ પોર્શન સાથે તે એટેચ થયેલું જોવા મળતું હોય છે. નાવ વી વિલ સ્ટડી ધ લાસ્ટ ટાઈપ્સ ઓફ ધ બીક્સ. ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ ફ્લાવર પ્રોબિંગ બીક્સ. ધીસ ફિગર્સ ઇન્ડિકેટ્સ અ ફ્લાવર પ્રોબિંગ બીક્સ. ઇટ ઇઝ અકોર્ડિંગ ટુ ધ હમિંગ બર્ડ્સ. These type of beaks are long, narrow and pointed for probing flowers and for sucking honey. આ ટાઈપ્સની બીક છે તે કેવી હોય છે? એકદમ લોંગ હોય છે અને નેરો, એકદમ પતલી જોવા મળતી અને પોઈન્ટેડ હોય છે, અને તે યુઝ ફોર પ્રોબિંગ ફ્લાવર્સ એન્ડ ફોર સકિંગ હની. ફ્લાવર્સમાંથી હની છે તેને સક કરવા માટે આ ટાઈપ્સની બીકનો યુઝ થાય છે. ઇટ ઇઝ ફાઉન્ડ ઇન હમિંગ બર્ડ્સ વિચ બીકમ સ્ટેશનરી ઇન એર ઓવર
the flower for sucking honey. And their beak are slightly decoyed, adapted for such function. તેના different different function પ્રમાણે તે slightly કઉ જોવા મળે છે અને અથવા તો કે તે adapt થયેલી જોવા મળે છે. Thank you.